પ્રાગટ્ય દિનની ઉજવણી નિમિત્તે માં અંબાને 56 ભોગનો અન્નકૂટ ધરવામાં આવ્યો હતો. વિશાળ શોભાયાત્રામાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. શક્તિપીઠ અંબાજી ગુજરાત અને રાજસ્થાન બોર્ડર પર આવેલું છે. અંબાજી ધામ બંને તરફ રાજસ્થાન બોર્ડર અને બનાસકાંઠાના પાકિસ્તાન બોર્ડર નજીક આવેલું માં અંબાનું તીર્થસ્થાન અરાવલી પહાડોમાં સરસ્વતી નદીના તટ પાસે આવેલું છે. 51 શક્તિપીઠ પૈકીનું આદ્ય શક્તિપીઠ. ત્યારે આ તમામ 51 શક્તિપીઠમાં ઘણું મહત્વ ધરાવે છે. આજે અંબાજીમાં શક્તિ યજ્ઞથી કાર્યક્રમમાં મહાશક્તિ યજ્ઞ સાથે શાકભાજીનો અન્નકૂટ ધરાવાયો, જેમાં આખું અંબાજી ગામ ભક્તિમય બની ગયું. ત્યારબાદ શક્તિ દ્વારે માં અંબાની આરતી કરાયા બાદ શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવાયું. અંબાજીમાં નીકળેલી શોભાયાત્રામાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટી પડ્યા. વહેલી સવારથી જ અંબાજી મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. આજે અંદાજે 3 લાખથી વધુ માઈ ભક્તોએ માતાજીના દર્શન કર્યા. અંબિકા ભોજનાલયમાં અંદાજે નાના મોટા મળીને 15,000 જેટલા ભક્તોએ વિનામૂલ્યે ભોજન પ્રસાદનો લાભ લીધો. અંબાજીના મંદિરના ચેરમેન સંદીપ સાંગલે હવનમાં યજમાન તરીકે બેઠા. આ શોભાયાત્રામાં 1 હાથી 4 ઊંટ અને 6 ઘોડા સાથે ફૂલ વર્ષાની તોપ, રાજસ્થાની નૃત્ય, આદિવાસી નૃત્ય, અખાડાની કરતબો, વ્યસન મુક્તિ રથ, માતાજીનો રથ, આનંદ ગરબા પરિવાર, લાઈવ ડીજે સાથે કુલ 30 જેટલી ઝાંખીઓ આ શોભાયાત્રામાં જોડાઈ. અંબાજી મંદિરમાં બપોરે અન્નકૂટનો 56 ભોગ ધરાવવામાં આવ્યો. રથયાત્રાને જોવા માટે મોટી સંખ્યામાં ભક્તો જોડાયા. છેલ્લા 27 વર્ષથી આવી રીતે રથયાત્રા નીકળે છે. અંબાજી મંદિરથી આ શોભાયાત્રા ગબ્બરથી અખંડ જ્યોત લાવીને અંબાજીના નગરમાં નીકળી હતી. રાત્રે અંબાજીના મંદિરના ચાચર ચોકમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે. આ શોભાયાત્રામાં 2,000 કિલો સુકડીનો પ્રસાદ માઈ ભક્તોને આપવામાં આવી રહ્યો છે. અંબાજી મંદિરમાં આજે ચાચર ચોકમાં સવારે 8 વાગ્યાથી મા શક્તિ યજ્ઞ વિદ્વાન પંડિતોની હાજરીમાં શરૂ થયો. અંબાજી મંદિર તરફથી આ હવનમાં મુખ્ય યજમાન તરીકે ચેરમેન અને વહીવટદાર બેઠા. આ સિવાય 60 જેટલા યજમાનો પોતાની પત્ની સાથે હવનમાં નીચે બેઠા હતા. મહાશક્તિ યજ્ઞની સાંજે પૂર્ણાહુતિ થશે. સિઝનના તમામ ફ્રૂટ અને શાકભાજીનો અન્નકૂટ ગોઠવવામાં આવ્યો હતો. આ પૂનમને સુખડી પૂનમ તરીકે પણ ઓળખાય છે. આખું અંબાજી ધામ તોરણોથી શણગારવામાં આવ્યું. અંબાજી મંદિરમાં માઈ ભક્તોની ભારે ભીડ જોવા મળી. શોભાયાત્રાની શરૂઆત ગબ્બરથી જ્યોત લાવીને અને જ્યોતમાં જ્યોત મિલાવીને શક્તિ દ્વારે માતાજીની આરતી કરીને ગજ સવારી સાથે આ શોભાયાત્રા નગરમાં દરેક ભક્તોને દર્શન આપવા માટે નગરમાં ફરી રહી છે. આ શોભાયાત્રામાં 35 જેવી ઝાંખીઓ છે. આ શોભાયાત્રાની વિશિષ્ટતામાં આ પૂનમને સુખડી પૂનમ પણ કહેવામાં આવે છે. આ પૂનમ સુખડી પૂનમ 2100 કિલો સુખડી બનાવવામાં આવે છે. આ પૂનમને શાકંબરી પૂનમ પણ કહે છે. સાતનો પણ શણગાર કરવામાં આવ્યો છે. ગજરાજ, હાથી, ઘોડા, સારી બેન્ડ સાથે 35 ઝાંખીઓ સાથે નીકળેલી ભવ્ય શોભાયાત્રા નગરમાં ફરીને પાછી શક્તિ ધારે એની પૂર્ણાતિ થાય છે. અને રાત્રે 2 દિવસનો ચાચર ચોકમાં ભવ્ય આયોજન અંબાજીની સ્કૂલો દ્વારા થતું હોય એનું પણ આયોજન શ્રી અંબાજી ધાર્મિક સેવા સમિતિ અને અંબાજી માતા દેવતા કરે છે. ઉમેશ પંચાલ સાથે અરવિંદ અગ્રવાલ, GTV ન્યૂઝ, અંબાજી.